ब्रह्म विद्यानुपाठ सर्वोच्च आनंद प्राप्ति के विचार में है। सर्वोच्च आनंद, श्रेष्ठ आनंद, ऊपर कोई आनंद नहीं। सर्वोच्च आनंद प्राप्ति के विचार में है। प्राप्ति आज મળ્યા શાસ્ત્રીય યોગી હોય પ્રોગ્રામમાં મળ્યા એના વિચારમાં સર્વોચ્ચ તો બધું ઠીકો આનંદ બ્રહ્માંડનું વિષય સુખ બધું ફીકું પડી જાય, સમજવું પડે। એમને નહીં સમજીને કે આ કોણ પુરુષ છે, કેવા છે એ આપણે વિચાર મારીએ તો એવો આનંદ રહે કે ના પૂછો વાત। સ્વામિનારાયણ ભગવાનની જય।